નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત નવેમ્બર માસમાં જે પ્રસારણ થતું હોય છે ધોરણ 3, 4, 5નું, તે પ્રસારણનો સમય જોઈએ તો ધોરણ 3ની અંદર પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે. ધોરણ 4ની અંદર પ્રસારણનો સમય 9:30 થી 10નો છે. ધોરણ 5ની અંદર પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે નવેમ્બર માસમાં પ્રસારણ છે એ થતું હોય છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 26/11/2020 એટલે કે 26 નવેમ્બર 2020ને ગુરુવારના રોજ ધોરણ 3ની અંદર ગુજરાતીમાં છઠ્ઠો છે બતક અથવા પણ અંશ ભાગ 3 છે એમનો પ્રસારિત થશે. ધોરણ 4ની અંદર ગુજરાતીમાં 8મું છે પત્ર લખવાની મજા એમનો ભાગ 3 પ્રસારિત થશે. ધોરણ 5ની અંદર અંગ્રેજીમાં 3 છે ટ્રાવેલ ટાઈમ એમનો પાર્ટ 1 છે પ્રસારિત થશે. તો ધોરણ 3, 4ની અંદર ગુજરાતી અને ધોરણ 5ની અંદર અંગ્રેજીનું પ્રસારણ થવાનું છે. ધોરણ 6, 7, 8ની અંદર વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે પ્રસારણ થાય છે એ નવેમ્બર માસ પ્રમાણે પ્રસારણ છે એ ધોરણ 6ની અંદર 10:30 થી 11 વાગ્યાનું છે. ધોરણ 7ની અંદર 11:30 થી 12 વાગ્યાનું પ્રસારણ છે. ધોરણ 8ની અંદર 2:30 થી 3 વાગ્યાનું પ્રસારણ થતું હોય છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 26 નવેમ્બર 2020 એટલે કે 26/11/2020ને ગુરુવારના રોજ ધોરણ 6ની અંદર હિન્દીના રાજા કા હિસ્સા એમનું પ્રસારણ થશે. ધોરણ 7ની અંદર ગણિતમાં ત્રિકોણની એકરૂપતા એમનું પ્રસારણ થશે. અને ધોરણ 8માં ગુજરાતીમાં અઢિયાના એમનું પ્રસારણ છે એ થવાનું છે. તો આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર છે એ અલગ અલગ પ્રસારણ થવાના છે. ત્યાર પછી ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે. અને નવેમ્બર માસ પ્રમાણે ધોરણ 9, 10નો જે સમય છે પ્રસારણનો એ 12 થી 1 વાગ્યાનો છે. અને નવેમ્બર માસમાં ધોરણ 12નો પ્રસારણનો સમય છે એ 3 થી 4 વાગ્યાનો છે. એમાં 11માનું પ્રસારણ નથી થતું નવેમ્બર માસમાં. ત્યાર પછી વાત કરીએ 26/11/2020ની 26 નવેમ્બર 2020ને ગુરુવારના રોજ ધોરણ 9ની અંદર વિજ્ઞાનનો પાઠ છે ગુરુત્વાકર્ષણ એ પ્રકરણ 10મું એનો ભાગ 1 છે પ્રસારિત થશે. બરાબર. એ જ રીતે ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાનમાં હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો છે પ્રકરણ 10મું એનો ભાગ 7મો છે પ્રસારિત થશે. તો આ રીતના અલગ અલગ છે પ્રસારણ થવાનો છે. તો તમને ખ્યાલ આવી ગયો છે કયા ધોરણમાં કયા પ્રસારણ થવાના છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સાથે તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો. એટલે અલગ અલગ જે પ્રસારણ છે કયા સમયે કયા વિષયનું થવાનું છે કયા ધોરણમાં એ એમને પણ ખ્યાલ આવે. આવા વિડીયોઝ છે ચેનલ પર મુકાતા હોય છે. સાથે બીજા પણ ઘણા બધા અભ્યાસને લગતા પ્રશ્ન જવાબ છે એ ચેનલમાં મુકાતા હોય છે. એ તમને વિડીયો સેક્શનમાં જોવા મળશે અને પ્લેલિસ્ટમાં જોવા મળશે. પ્લેલિસ્ટમાં જશો તો તમારા ધોરણ પ્રમાણેના બીજા પ્લેલિસ્ટ છે ત્યાંથી સરળતાથી તમે બધા વિષય પ્રમાણેના અલગ અલગ વિડીયોઝ જોઈ શકશો. તો ન જોયેલા વિડીયોઝ છે જોઈ લેજો પહેલાં. બરાબર. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે એમની નોટિફિકેશન દ્વારા સૌપ્રથમ તમને જાણ થાય. જ્યારે વિડીયો મુકાય એટલે નોટિફિકેશન આવી જાય અને એ વિડીયો તમે તાત્કાલિક જોઈ શકો. અને તમારે જોવા હોય તો વિડીયો સેક્શનમાં તમે જઈને જોઈ શકો. અલગ અલગ ઘણા બધા વિડીયોઝ ત્યાંય પણ જોવા મળે. બરાબર. સરળતાથી તમે જોવો હોય તો પ્લેલિસ્ટ છે અને વિડીયો સેક્શન છે, તો દરેકમાં જોતા રહેજો અને તમારું જ્ઞાન પણ વધતું રહેશે. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.